આજે મેઇન રોડ ઉપર તમે નીકળો ને એટલે કોઈને બી પૂછો ને કે રાજશક્તિ વડાપાઉંમાં જવું છે, સૌને ખ્યાલ હશે. બહુ સુપર વડાપાઉં બનાવે છે, ફક્ત 20 રૂપિયા કિંમત છે. અને અહીંયા કેટલો સમય ગયો રોહનભાઈ? 5 વર્ષ થશે. બનાવીને રાખે છે, આપણે બોરીને નથી બનાવતા, આપણે બધું ઉપરથી નાખીને જ બનાવીએ છીએ આવી રીતે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને અત્યારે રાજકોટની ફૂડ સિરીઝ ચાલી રહી છે. હું રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવ્યો છું, જે છે આટિકા ઇન્ડસ્ટ્રીયલ એરિયા. આ એનો મેઇન રોડ છે. આગળ કહેવાય છે બંસીધર ચોક, અને ત્યાં આગળ આવ્યો છું રાજશક્તિ વડાપાઉંમાં. આજે મેઇન રોડ ઉપર તમે નીકળો ને એટલે કોઈને બી પૂછો ને કે રાજશક્તિ વડાપાઉંમાં જવું છે, સૌને ખ્યાલ હશે, કેમ કે પાછળ ભીડ જુઓ તમે. હજી સાંજના 5 વાગ્યા છે, 2 કે 3 કલાકનો જ બિઝનેસ છે. બહુ સુપર વડાપાઉં બનાવે છે, ફક્ત 20 રૂપિયા કિંમત છે. કેવી રીતે બનાવે છે ટેસ્ટ કરીને તમને બતાવીએ. ચાલો શરૂ કરીએ. શું નામ તમારું? મારું રોહન ગોસ્વામી. અને અહીંયા કેટલો સમય ગયો રોહનભાઈ? 5 વર્ષ થશે. 5 વર્ષ થશે. ઓકે. અને ટાઈમિંગ આપણો પરફેક્ટ શું હોય છે? 4:30 વાગ્યાથી સાંજે 7:30 પોણા 8 વધુમાં વધુ 3 કલાક. 20 રૂપિયા કિંમત હોય છે ને? 20 રૂપિયા. એમાં સાથે આ ફ્રાય મરચાં અનલિમિટેડ. આગળ જે છે એ બંસીધર ચોક કહેવાય ને? હા. એના પછીનો આગળ આ ચોક આવે ને, રાજશક્તિ. રાજશક્તિ વડાપાઉં. આ બટરમાં હવે ફ્રાય કરીએ છીએ આપણે. ઓકે, બટરમાં હવે શેકવાના છે. ઓકે ઓકે. એ હમણાં તમને અલગથી પ્રોસેસ બતાવું કઈ રીતના બનાવે છે. પાઉં શેકાઈ જાય પછી એમાં વડા ભરાવી ચટણી દઈ દેવાની સાથે. બરાબર. ચટણીની બધી બોટલ. ઓકે, પોતાની રીતે સેલ્ફ સર્વિસ. ગરમ ગરમ હવે વડા બને છે. કન્ટિન્યુ અહીંયા વડા બને રાખે છે, લોકો ખાયા રાખે છે, બાજુમાં શેકાય રાખે છે. આ તમારા પપ્પા છે? હા, મારા ફાધર. શરૂઆત કોને એમને કરી? નહીં, બે સાથે. ઓકે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એટલે વધારે પડતા ઓલા મરચાં ને એવું ખાવા વાળા લોકો વધારે ખવડાવે છે. ઓકે. પણ એ એક સારું કહેવાય, 20 રૂપિયામાં સાવ અનલિમિટેડ. હા, એ પાછા મોટા તીખા ને. હા, જમ્બો પાઉં જમ્બો હોય. અચ્છા. અને એ બટરમાં ફ્રાય કરે. બટર. શું કહો છો, કઈ રીતે બનાવો? અલગથી બનાવી છે, ઉપરથી લોટ નાખીને બનાવી છે. કડક, ફૂલ કડક થાય મરચા. આપણે હે ને બનાવીને રાખે છે, આપણે બોરીને નથી બનાવતા, આપણે બધું ઉપરથી નાખીને જ બનાવીએ છીએ. ઓકે, આવી રીતે એકદમ ડ્રાય લોટ રાખીએ. ડ્રાય લોટ. એનાથી શું થાય? ક્રિસ્પી. ફૂલ ક્રિસ્પી થાય. જો આવી રીતના પહેલાં લસણની ચટણી ઉમેરી અને પછી એમાં પાઉં શેકી નાખે, ચટણી લગાડવી, બરાબર ને? જેને જેવું ખાવું હોય.
મેજોરિટી હવે આમ તો કોઈ બી જગ્યાએ જાય એટલે આપણા વ્યુઅર્સ હોય જોતા હોય તો ખ્યાલ જ હોય કે તીખું ખાજો. તીખું કરવાનું ન કેવું પડે. મેં ન કીધું તમને કે તીખું ખાય છે ભાઈ, ખવડાવજો. બહુ ચટણી તીખી નથી વાપરતા આપણે, ખાઈને પછી કાંઈ આડઅસર ન થાય. હા, એટલે તો મરચાં આપણે મોરા જ રાખી, એટલા ખાવા એટલા ખાઈ. તો એ તીખું ગમે એટલું કહું તો ખાવાનું તો નથી, એવું થયું ને. આપણું વડાપાઉં આવી ગયું છે. ઇન્સ્ટાગ્રામની એક રીલ બનાવવા માટે એક બાઇટ બી લઈ લીધું છે. હવે તમને એક આ બતાવું. આપણે અંદર જોયું ચટણી લગાવી પહેલાં, અને પછી ઉપરથી નીચેથી ફ્રાય કર્યું બટરમાં. 3 જાતના ચટણી કેચઅપ આપે છે. એક પુદીના ચટણી છે, ટોમેટો કેચઅપ છે, અને તીખી ચટણી છે સાથે, અને ફ્રાય મરચાં. હવે આપણે આમાં ડીપ કરી અને ટેસ્ટ કરશું. સૌથી વધારે મજા આવે છે આ જે ઉપર નીચે ફ્રાય કર્યું છે અને મસાલાનો ટેસ્ટ આવે છે ને, એના લીધે બહુ મજા આવે છે. ફ્રાય મરચાં એકદમ ક્રિસ્પી હો. ખાલી મરચાં ભજીયા એટલી મજા આવે એવા છે. છાશ બી મળે છે મસાલાવાળી, 10 રૂપિયા આની પ્રાઇસ છે એક ગ્લાસની. મસાલાનો ટેસ્ટ મસ્ત છે. કન્ટિન્યુ 3 કલાક સુધી આવી જ ભીડ હોય આપણે. એમ 5 વાગ્યાથી ચાલુ થઈ જાય, 5:30 વાગ્યા સુધી 2.5 કલાક. ઓકે. અમારો કારખાના એરિયામાં કોઈ શાંતિ થઈ જાય, પછી શાંતિ થઈ જાય. એટલે બધા કામ કરી નીકળતા હોય ને નાસ્તો કરતા હોય. શરૂઆત કેટલા રૂપિયાથી કરી હતી? અમે 15 થી કરી હતી, આ 10 થી કરી હતી. પેલા આગળ હતું. ઓકે, 10 રૂપિયાથી શરૂઆત કરી. પછી 15 કર્યા, પછી આ બધું મોંઘું થઈ ગયું ને, તેલના ભાવ ને બધું. ઘણા સૌરાષ્ટ્ર બહારના લોકો હોય અથવા ગુજરાત બહારના હોય, ઘણાને વડાપાવ આવી રીતના જોઈને અજીબ લાગે કે ફ્રાય મરચાં, પણ અહીંયા તો ઢગલા મોઢે બધા ફ્રાય મરચાં જ વધારે ખાવાનું પસંદ કરતા હોય અહીંયા. અને ખરેખર મજા આવી. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઘણી બધી જગ્યાઓ છે આવી ખાવા પીવાની. તમે જો રાજકોટના હોય, આ બાજુથી નીકળતા હોય તો 100% આ જગ્યા મુલાકાત લેવા જેવી. અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.